वक्र तुंड महाकाय सूर्य कोटि सम प्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्य विद्यार्थी मित्रों, हूँ प्रियंका मैडम आपनों प्रणव सेवा संस्था में हार्दिक स्वागत करूँ छूँ। आज आप धोरण पांच में पर्यावरण विषय में एटले के आसपास में प्रकरण त्रण स्वाद थी पाचन सुधी नो अभ्यास करीशू। आपणे आगळना वीडियो में पाचक रस्तो केवी रीते मुँह में गळीए छे अने तेनुं पाचन केवी रीते थाय छे ते अलग अलग अंगों विषे समजूती मेळवी हती। त्यार पछी आपणे सानियानी वार्ता जोई हती, तेमां सानियाने बीमार पड़े छे अने तेने ग्लूकोज चढ़ावामां आवे छे અને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને ગ્લુકોઝ દ્વારા તેને ઉર્જા શક્તિ પ્રાપ્ત થાય છે, તે બધી આપણે સમજૂતી આગળના વિડીયોમાં મેળવી દીધી છે। તો હવે આગળનો પાઠ આપણે જોઈશું, વાત કરો અને ચર્ચા કરો। અહીં થોડા પ્રશ્નો આપેલા છે, તેની આપણે સમજૂતી મેળવીશું। શું તમને યાદ છે ધોરણ ચારમાં તમે મીઠા અને ખાંડનું દ્રાવણ બનાવ્યું હતું? વિદ્યાર્થી મિત્ર, તમને યાદ છે કે ધોરણ ચારમાં તમે મીઠા અને ખાંડનું દ્રાવણ બનાવ્યું હતું? સાનિયાના પિતાએ પણ તે જ બનાવ્યું હતું। હવે સાનિયા જ્યારે બીમાર પડે છે, અશક્તિ અનુભવે છે, ત્યારે તેના પિતાજી મીઠા અને ખાંડનું દ્રાવણ આપતા હોય છે। તમારા મતે જેને ઉલટી અને ઝાડા થાય તેને આ કેમ આપવામાં આવે છે? તો કે તેના શરીરમાં થોડી ઉર્જા શક્તિ પ્રાપ્ત થાય તેના માટે તેને આપવામાં આવતું હોય છે। તમે ગ્લુકોઝ શબ્દ સાંભળ્યો છે અથવા ક્યાંય લખેલો જોયો જ છે, તો ક્યાં? તો આપણે હોસ્પિટલમાં જ્યારે જઈએ છીએ ત્યારે આપણે આ શબ્દ સાંભળેલો છે કે ઘણાને અશક્તિ થાય છે, શરીર નબળું પડી જાય છે, ત્યારે તેને ગ્લુકોઝના બોટલ ચઢાવવામાં આવતા હશે। તમારા ઘરના કોઈ વડીલ હોય તે પણ જો બીમાર પડી ગયા હોય તો ડૉક્ટરને ઘરે પણ બોલાવવામાં આવે છે અને આ ગ્લુકોઝ બોટલ ચઢાવવામાં આવે છે। એટલે આ શબ્દ આપણે આ શબ્દથી પરિચિત તો છે જ। તમે ક્યારે પ્રાથમિક સારવાર પેટીમાંનું ગ્લુકોઝ ચાખ્યું છે? તેનો સ્વાદ કેવો હોય છે? તમારા મિત્રને કહો। હવે તમે ગ્લુકોઝનો સ્વાદ તો ચાખ્યો જ હશે, તમને ઘણીવાર જ્યારે બીમાર પડો છો ત્યારે તે પાવડર તમને તમારા મમ્મી પપ્પા આપતા જ હોય છે। તેના માટે તમારે મિત્રને પૂછવાનું છે કે તેનો સ્વાદ કેવો લાગે છે। આપણે તે સ્વાદ ખબર જ છે, પણ આપણે મિત્રને પણ એ ગ્લુકોઝ આપીને તેનો સ્વાદ કેવો છે તે જાણવાનું છે। તો ગ્લુકોઝનો સ્વાદ થોડો મીઠો મીઠો આપણને લાગતો હોય છે। તમને અથવા તમારા કુટુંબમાં કોઈને ગ્લુકોઝ બોટલ આપવામાં આવી છે? ક્યારે અને કેમ? વર્ગમાં તેના વિશે કહો। તમારા કુટુંબમાં, તમારા ઘરમાં કોઈ પણ વડીલ બીમાર હોય ત્યારે તેને ગ્લુકોઝ બોટલ તો આપવામાં આવ્યો જ હશે, તે તમે જોયું હશે। તે કયા કારણથી આપવામાં આવ્યો છે તેના વિશે તમારે વર્ગમાં એક જૂથ બનાવીને મિત્રો સાથે એની ચર્ચા કરવાની છે। સાનિયાના શિક્ષક વિદ્યાર્થીઓને કહેતા હોય છે કે રમત રમતી વખતે ગ્લુકોઝ લેવું જોઈએ, તમારા મતે તેમણે આવું કેમ કહ્યું હશે? તો કે ગ્લુકોઝ બોટલ દ્વારા આપણને ઉર્જા શક્તિ મળે છે, આપણા શરીરમાં તાકાતનો અનુભવ થાય છે અને તાકાત પણ મળે છે। જ્યારે આપણે રમત રમતા હોઈએ છીએ, જાણે કે તમે જુઓ છો રમતનું મેદાન, ક્રિકેટરો રમત રમતા હોય છે ત્યારે તેમની પાસે પણ જે બોટલ હોય છે તેમાં ગ્લુકોઝનું જ પાણી હોય છે, જેના દ્વારા તેમને તાકાત મળે છે। કારણ કે જ્યારે તે લોકો રમત રમતા હોય છે ત્યારે બધું પરસેવા દ્વારા તે બધું પાણી બહાર નીકળી જતું હોય છે, એટલા માટે તેઓ ત્યારે ગ્લુકોઝ પીવે છે અને તેમને થોડી તાકાત શરીરમાં મળે છે, એટલે કે ઉર્જા શક્તિ રમવાની મળે છે। એટલા માટે આપણે ગ્લુકોઝ પીવું ખૂબ જ જરૂરી છે। સાનિયાના ચિત્રને જુઓ અને શું થાય છે તેનું વર્ણન કરો। ગ્લુકોઝની બોટલ કેવી રીતે આપવામાં આવે છે? તો સાનિયાનું ચિત્ર આપણે જોવાનું છે અને તેને બરાબર જોઈને કહેવાનું છે અને તેને બોટલ કેવી રીતે ચઢાવવામાં આવે છે। તો ત્યારે એક નર્સ બોલાવવામાં આવે છે, પછી હાથની જે મેઇન નર્સ હોય છે તેમાં સોય દ્વારા બોટલ ચઢાવવામાં આવે છે,
અને ધીરે ધીરે તે શરીરમાં જાય છે અને તેને શરીરને ઉર્જા શક્તિ મળે છે અને તેનું શરીર સાજુ થઈ જાય છે. જેના શરીરમાં શક્તિ ના હોય, ઉર્જા શક્તિ ના હોય, શરીર ખૂબ જ નબળું પડી ગયું હોય, ત્યારે ગ્લુકોઝ બોટલ ચડાવવામાં આવે ત્યારે તેને શરીરમાં થોડી તાકાત મળી જતી હોય છે. હવે આગળ જોઈએ, મસ્ત ખાઓ અને સ્વસ્થ રહો, એટલે કે સારું ખાઓ અને સ્વાસ્થ્ય જાળવો. ફળો અને શાકભાજી આપણા શરીરની વૃદ્ધિ માટે અને સ્વસ્થ રહેવા માટે મદદ કરે છે. ફળો અને શાકભાજી, ઘણાને ફળો અને શાકભાજી ભાવતા નથી, પણ તે આપણા શરીરની વૃદ્ધિ માટે અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ મદદ કરે છે. ચિત્રમાં દેખાતા દરેક ખાદ્ય પદાર્થનું નામ જણાવો, ત્યારબાદ ભૂલ ભૂલામણીમાંથી રસ્તો શોધવા માટે ફળ અને શાકભાજીના ચિત્ર મુજબ આગળ વધો. આગળ, આપણે ઘણા બધા બાળકો હોય છે તેમને ઘરનું જમવાનું ભાવતું નથી અને બહારના જે જંક ફૂડ હોય છે તે જ બધું ખાતા હોય છે, પણ તેનાથી આપણું શરીર ખૂબ જ નબળું પડતું રહે છે. આપણાને શરીરમાં તાકાત નથી મળતી, સારી વૃદ્ધિ નથી થતી અને સ્વસ્થ આપણું જે સ્વાસ્થ્ય છે તે પણ જોખમાય છે, ઘણા રોગો આપણને થતા હોય છે. એટલા માટે આપણે ફળો અને શાકભાજી ખાવા ખૂબ જ જરૂરી છે. અહીં જે નીચે ચિત્ર આપેલું છે, ભૂલ ભૂલામણીનો જે રસ્તો આપેલો છે, તેમાં શાકભાજી આપેલું છે અને ઘણા જંક ફૂડ એટલે કે એવા ખોરાક પણ આપેલા છે, જેમ કે ચોકલેટ છે, પછી અલગ અલગ મીઠાઈ છે, ચોકલેટ છે, પછી બર્ગર છે, આઈસ્ક્રીમ છે, એવા અલગ અલગ ફૂડ આપેલા છે, તે આપણે ખાવાના નથી. અહીં આપણે રસ્તો કેવી રીતે બનાવવાનો છે, તો કે શાકભાજી, ફળો એ જે આપણા સ્વાસ્થ્ય માટે સારા છે તે રીતે આપણે રસ્તો અહીં શોધવાનો છે. તો પહેલાં, સૌથી પહેલાં આપણે એપલ એટલે કે સફરજન જે આપેલું છે ત્યાંથી આપણે રસ્તો જવાનો છે. ત્યાર પછી બાજુમાં એક શાકભાજી છે, પછી લીંબુ છે, ચેરી છે, ટામેટું છે, કેળું છે, અનાનસ છે, પછી વટાણા છે, મકાઈ છે, મોસંબી છે, મશરૂમ છે, ડુંગળી છે, દ્રાક્ષ છે, કેપ્સિકમ છે, પછી જામફળ છે, કાકડી છે, બીટ છે અને ત્યાર પછી તરબૂચ છે. તો આવી રીતે આપણે આ ભૂલભૂલામણીમાંથી રસ્તો શોધવાનો છે, જે આપણા સ્વાસ્થ્ય માટે જે ખોરાક સારો છે તે રીતે આપણે રસ્તો શોધવાનો છે અને આપણે હંમેશા એવા સારો જ ખોરાક ખાવો જોઈએ. વાર્તા, આગળ એક વાર્તા છે, બારીવારું પેટ. વાર્તાનું નામ શું છે? બારીવારું પેટ. તો આપણે વાર્તાની શરૂઆત કરીએ. માર્ટિન નામના સૈનિક વિશે જાણીએ. અહીં જે સૈનિક છે તેનું નામ શું છે? તે કે માર્ટિન. તે સૈનિક હોય છે, તેના વિશે થોડી આપણે જાણકારી અહીં મેળવીએ. ઈસવીસન 1822માં તે 18 વર્ષનો હતો. ઈસવીસન 1822 ત્યારે તે કેટલા વર્ષનો હોય છે? તો કે 18 વર્ષનો હોય છે. અને તે ખૂબ જ તંદુરસ્ત હતો. જેમ કે મેં આગળ કીધું, સારો ખોરાક ખાઈએ, શાકભાજી ખાઈએ તો આપણું શરીર ખૂબ જ તંદુરસ્ત રહેતું હોય છે. એટલા માટે આ સૈનિક હોય છે, એટલા માટે એને આવું ખોરાક ખાવો તો ખૂબ જ જરૂરી હોય છે. જ્યારે તેને ગોળી વાગી ત્યારે તેને ખૂબ જ ઈજા થઈ, એટલે કે ખૂબ જ વાગ્યું હતું. જ્યારે તેને ગોળી વાગે છે, હવે સૈનિક છે તો તેને ગોળી તો વાગી પણ શકે, જંગ લડવા જાય ત્યારે એને ખૂબ જ ઈજા થાય છે. તે સમયે તેની સારવાર માટે ડૉક્ટર બ્યુમોન્ટને બોલાવવામાં આવ્યા હતા. ત્યાર પછી તેની સારવાર માટે કોને બોલાવવામાં આવે છે? તો કે ડૉક્ટર બ્યુમોન્ટ. ડૉક્ટરનું નામ શું છે? બ્યુમોન્ટ બોલાવવામાં આવે છે. ડૉક્ટર બ્યુમોન્ટ ઘાને સાફ કર્યો. હવે તેને જે ગોળી વાગી હતી માટીને, તે ઘાને તે બરાબર સાફ કરે છે અને તેના પર પટ્ટી લગાવે છે. પછી ત્યાર પછી ઘા સાફ કરીને તેની પર પટ્ટી લગાવે છે. 1.5 વર્ષ પછી ડૉક્ટરે જોયું કે એક વસ્તુ સિવાય માટીના ઘા રૂજાઈ ગયો હતો. 1.5 વર્ષ થઈ ગયું આ સમયને, જ્યારે તેને ગોળી વાગે છે તે સમય પછી 1.5 વર્ષ થઈ ગયું, પણ બધા જેના ઘા જે અલગ અલગ જગ્યા પર એને વાગે છે તે બધું સારું થઈ જાય છે, પણ એક ઘા એનો રૂજાયો નહોતો. તેના પેટમાં મોટું કાણું હતું. તેના પેટમાં જેને ગોળી વાગે છે તેમાં એક મોટું એક કાણું ડૉક્ટરને જોવા મળે છે. તે કાણું લચેલી ચામડીથી ફૂટબોલના રબરની જેમ ઢંકાયેલું હતું. તેનું કાણું લચેલી ચામડીની જેમ જેમ ચામડી કરમાઈ જાય છે તે રીતે આપણે ફૂટબોલ જોયો છે, ફૂટબોલની ચામડી કેવી હોય છે? રબર જેવી. તે રીતે તેનું પેટ પણ એવું થઈ જાય છે અને ચામડીથી ઢંકાઈ જાય છે. ચામડીને દબાવતા જ તમે માટીના પેટમાં જોઈ શકો. શું કહે છે ડૉક્ટર આગળ? ચામડી એવી હતી કે તેને દબાવો તમે તો તમે માટીના પેટમાં પણ જોઈ શકો છો. એટલું જ નહીં, ડૉક્ટર કાણામાં ટ્યુબ મૂકીને તેમાંથી ખોરાક પણ બહાર કાઢી શકે. આગળ શું કહે છે? એટલું તો જોઈ તો શકીએ જ, પણ એવું હતું કે કાણામાં ટ્યુબ નાખવાથી, જે રબરની ટ્યુબ હોય છે તે નાખીને તેમાં માટીને શું ખોરાક ખાધો છે તે પણ આપણે બહાર કાઢી શકતા.
ડોક્ટર બ્યુમટને કોઈ ખજાનો મળી ગયો હોય તેવું લાગતું હતું. ડોક્ટરે આટલા વખતથી પ્રયોગો કર્યા પણ તેને કોઈ આવું વ્યક્તિ મળ્યું ન હતું કે તેના પેટમાંથી આપણે કોઈ ખોરાક પણ કાઢી શકીએ. એટલે ડોક્ટરને એવું થાય છે કે મને તો જાણે ખજાનો મળી ગયો હોય, હું આની પર કોઈ પણ પ્રકારના પ્રયોગ કરી શકું. શું તમે અનુમાન કરી શકો કે તેના પેટ પર અલગ અલગ પ્રયોગ કરવામાં કેટલા વર્ષ વિતાવ્યા હશે? હવે તમારે વિચારવાનું છે કે એના પેટ પર જે ડૉક્ટર બ્યુમન્ટે અલગ અલગ પ્રયોગો કર્યા છે, તો તમે વિચારી શકો કે કેવી રીતે એને પ્રયોગ કર્યા હશે અને કેટલા વર્ષ લાગ્યા હશે? તો કે 9 વર્ષ. કેટલા વર્ષ લાગે છે? 9 વર્ષ તેમને આ પ્રયોગો કરતા લાગે છે. એ સમય સુધીમાં માર્ટિન મોટો પણ થઈ ગયો. તે આટલા પ્રયોગો કર્યા તે સમય સુધી તો માર્ટિન એકદમ મોટો થઈ જાય છે અને તેના લગ્ન પણ થઈ જાય છે. એ સમયે વૈજ્ઞાનિકો જાણતા ન હતા કે ખોરાક કેવી રીતે પચે છે. હવે તે સમયના વૈજ્ઞાનિકો આવું બધું જાણતા ન હતા કે ખોરાકનું પાચન કેવી રીતે થતું હશે, એટલા માટે તે અલગ અલગ પ્રયોગો કરતા રહેતા હોય છે. પેટમાં રહેલું પ્રવાહી એક રીતે મદદ કરે છે. આપણા પેટમાં જે પ્રવાહી હોય છે તે ખોરાક પાચન કરવા માટે ખૂબ જ મદદરૂપ હોય છે. શું તે ફક્ત ખોરાક ભીનો અને પોચો બનાવે છે? જેમ કે લાળ રસ ખોરાકને કેવો પોચો અને ભીનો બનાવે છે, જેનાથી પાચન થવામાં ખૂબ જ સરળતા થાય છે. તો અહીં કહે છે કે ખોરાકને ખાલી પોચો અને ભીનો જ બનાવે છે, પ્રશ્ન કર્યો છે આપણે, અથવા તે પાચનમાં પણ મદદ કરે છે? તે કે હા, આપણને પાચનમાં મદદ કરે છે. ડોક્ટરે બ્યુમન્ટે પેટમાંથી થોડું પ્રવાહી લીધું. ડોક્ટર બ્યુમન્ટ હોય છે તે માર્ટિનના પેટમાંથી જે કાણું છે તેમાંથી થોડોક ખોરાક થોડુંક પ્રવાહી લે છે કે શરીરમાં પાચન કેવી રીતે થતું હશે એને જાણવા માટે પ્રયોગ કરે છે. એટલા માટે તેના શરીરમાંથી થોડું પ્રવાહી તે કાઢે છે. તે જોવા માંગતા હતા કે એક પ્યાલામાં ખોરાક મૂકી રાખવામાં આવે તો શું થાય છે. હવે એક પ્યાલામાં આ પ્રવાહી સાથે ખોરાક ભળીને મૂકવામાં આવે તો ખોરાકનું શું થાય છે તે પહેલાં ડૉક્ટર બ્યુમન્ટને જાણવું હતું, એટલા માટે થોડું પ્રવાહી તે કાઢે છે બહાર. શું તે પોતાની જાતે પચે છે? એમને જાણવું છે કે ખોરાક એની જાતે પચે છે કે નથી પચતો, એ ખોરાકનું શું થાય છે તેમને તે જાણવું છે. તેના માટે તેમણે પ્રયોગ કર્યા. પછી તેના માટે માટીનું જે શરીર હોય છે તેમાંથી તે પ્રયોગ શરૂ કરે છે. ટ્યુબની મદદથી તેમણે પેટમાંથી પ્રવાહી કાઢ્યું. પછી તેમના પેટમાંથી માટીના પેટમાંથી થોડું પ્રવાહી કાઢવામાં આવે છે. સવારે 8 વાગ્યે તેમણે 10 મિલી, એટલે કે આપણે જે નાના છોકરાની બોટલ આવે છે, ખાંસી થાય છે ત્યારે નાની બોટલ આવે છે ને, તેમાંથી એક નાનું ઢાંકણ ઉપર આપવામાં આવે છે. એ 10 મિલી જેટલું એટલું થોડુંક જ પ્રવાહી તે બહાર કાઢે છે માટીના પેટમાંથી. બાફેલી માછલીના 20 જેટલા ટુકડા મૂક્યા. બાફેલી માછલી હોય છે તેના 20 જેટલા ટુકડા તે પેલા પ્રવાહીમાં મૂકે છે. તેમણે પ્યાલો આપણા પેટમાં તાપમાન 30 સેલ્સિયસ જેટલા તાપમાનમાં રાખ્યો. બપોરે 2 વાગે તેમણે જોયું તો માછલીના ટુકડા ઓગળી ગયા હતા. ત્યાર પછી તે પ્રવાહીમાં જે માછલીના ટુકડા નાખવામાં આવે છે તે પછી બપોરે 2 વાગે એમને જોયું ત્યારે તે માછલીના ટુકડાનું શું થઈ જાય છે? તે કંઈ ઓગળી જાય છે, ખૂબ જ થોડા ગળી જાય છે. ડોક્ટર બ્યુમન્ટે આ પ્રયોગ જુદા જુદા ખોરાક સાથે કર્યા. હવે માછલીના ટુકડાનો પહેલો પ્રયોગ કર્યો, ત્યાર પછી તેમને વિચાર આવ્યો કે હવે હું છે ને અલગ અલગ ખોરાક સાથે પણ આ બધા પ્રયોગો કરું છું. તેમણે માટીને તે સમયે તે જ ખોરાક આપ્યો. પ્યાલામાં અને માટીના પેટમાં બંનેમાં ખોરાકને પચતો કેટલો સમય લાગે છે તેની સરખામણી કરી તેમણે તેમના અવલોકન કોષ્ટકમાં કર્યા છે. માટીને અલગ ખોરાક આપવામાં આવે છે તો પેટમાં કેટલો સમય લાગે છે, પ્યાલામાં કેટલો સમય લાગે છે તેનું અહીં અવલોકન કરી કોષ્ટક બનાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, તમારી પાઠ્યપુસ્તક હોય તેમાં પણ તમે જોઈ શકો છો. પહેલાં શું છે? ખોરાક અને પાચન માટે લીધેલો સમય. હવે પેટમાં ક્યારે પાચન થાય છે અને પ્યાલામાં કેટલો સમય લાગે છે તે અલગ અલગ સમય આપણે પાચનનો જોવાનો છે, એટલે કે પ્રયોગ કર્યો છે અને તેનું અવલોકન આપણને આ કોષ્ટકમાં બતાવવામાં આવ્યું છે. તો પહેલું શું લખેલું છે? ઉકાળ્યા વગરનું દૂધ. તો પેટમાં તેને કેટલો સમય લાગે છે? તો કે 2 કલાક 15 મિનિટ થાય છે. પેટમાં તેને પાચન થતાં 2 કલાક અને 15 મિનિટ થાય છે. જ્યારે પેલું પ્રવાહી માટીના પેટમાંથી જે લેવામાં આવે છે એક પ્યાલામાં, તેમાં નાખવાથી તેમાં કેટલો સમય લાગે છે તે જોવાનું છે. તો કે તેમાં 4 કલાક અને 45 મિનિટ સુધી લાગે છે. ત્યાર પછી બીજું જોઈએ, ઉકાળેલું દૂધ. તો હવે ઉકાળેલું દૂધ પેટમાં કેટલું પાચન કરતા સમય લાગે છે? તો કે 2 કલાક લાગે છે. પછી બાજુમાં જોવો, 4 કલાક અને 15 મિનિટ લાગે છે. ત્યાર પછી આખું બાફેલું ઈંડું. તો પેટમાં
3 કલાક અને 30 મિનિટ થાય છે, જ્યારે પ્યાલામાં 8 કલાક સુધીનો સમય લાગે છે. ત્યાર પછી ચોથું જોઈશું, અડધું બાફેલું ઈંડું. પહેલાં આખું લીધું, હવે અડધું લીધું છે. ત્યાર પછી તેને પણ પેટમાં પાચન થતાં 3 કલાક લાગે છે, જ્યારે પ્યાલામાં 6 કલાક અને 30 મિનિટનો સમય લાગે છે. ત્યાર પછી પાંચમું જોઈશું, કાચું ઈંડું અને તોડેલું. તો તે પેટમાં 2 કલાક સુધીનો સમય લાગે છે, જ્યારે પ્યાલામાં 4 કલાક અને 15 મિનિટ સુધીનો સમય લાગે છે. પછી છઠ્ઠું જોઈશું, કાચું ઈંડું. 1 કલાક અને 30 મિનિટ પેટમાં લાગે છે પાચન થતાં, અને પ્યાલામાં 4 કલાક સુધી લાગે છે. તો આ અવલોકન કોષ્ટકમાં તમને શું જાણવા મળ્યું? તો કે પેટમાં વધુ ઝડપી પાચન થતું હોય છે, જ્યારે પ્યાલામાં જે પ્રવાહી કાઢવામાં આવે છે તેમાં પાચનનો સમય વધુ લાગે છે. આગળ જોઈશું, તો આપણું પેટ શું કરે છે? તો કે આપણું પેટ એક પાચન ક્રિયામાં મદદરૂપ કરે છે. ડૉક્ટર બ્યુમોન્ટે ઘણા પ્રયોગો કર્યા અને પાચનના ઘણા રહસ્યો વિશે જાણ્યું. આ બધો કોષ્ટકમાં તો આગળ જોઈ ગયા અને અલગ અલગ પ્રયોગો કર્યા, તેના પરથી આપણને જાણવા મળી જાય છે કે પેટમાં પાચન ઝડપી થાય છે, જ્યારે બહાર ઝડપી થતું નથી. તેમણે જોયું કે ખોરાક બહાર કરતાં પેટમાં ઝડપી પચે છે. હવે આ અવલોકન પરથી એટલું તો જ આપણે જાણી ગયા છે કે ખોરાક બહાર કરતાં પેટમાં ઝડપી પચે છે. શું તમે આ કોષ્ટકમાં જોયું? હા, તો કે આપણે કોષ્ટકમાં જોઈ ગયા છે. આપણું પેટ ખોરાકને પચાવવા માટે વલોવે છે. જેમ આપણી મમ્મી દહીં વલોવતી હોય છે કઢી બનાવવા, એવી જ રીતે આપણું ખોરાક, આપણું પેટ તે ખોરાકને વલોવે છે અને પાચન માટે તૈયાર કરે છે. ડૉક્ટરે એ પણ જોયું કે જ્યારે માટી દુઃખી હોય છે તો ખોરાકનું પાચન સરખું નથી થતું. આગળ શું કહે છે? જ્યારે માટીન એટલે કોઈ પણ, માટીન એવું નહીં, આપણે કોઈ પણ વ્યક્તિ જ્યારે દુઃખી હોય છે તો તેની અસર આપણા શરીર પર પણ પડતી જ હોય છે અને આપણા પાચન ક્રિયા પણ નબળી પડતી હોય છે. એટલા માટે જ્યારે માટીન દુઃખી હોય છે તો તેનું પાચન સરખું થતું નથી, એટલે કે ખોરાક સરખો પચાવી શકતો નથી. એટલા માટે હંમેશા આપણે ખુશ રહેવું જોઈએ, જેથી કરીને આપણું શરીર પણ સારું રહે. તેમણે તે પણ જોયું કે જે રસ પેટમાં દાહક છે એટલે કે એસિડિક છે, શું તમે કોઈને એસિડિટી વિશે વાત કરતા સાંભળ્યા છે? તો કે હા, આપણા ઘરના ઘણા વડીલો હોય છે, તેમણે જ્યારે ખોરાક બરાબર પાચન થતો નથી ત્યારે તે લોકોના મોઢામાંથી આપણે આ શબ્દ સાંભળેલો છે કે મને ખૂબ જ એસિડિટી થઈ ગઈ છે. એટલા માટે આ શબ્દ આપણે જાણીએ છીએ. ખાસ કરીને જ્યારે તે માણસ સરખું જમ્યો ન હોય અથવા કે ખોરાક બરાબર પચ્યો ન હોય, તો જ્યારે આપણે ઘણા થોડા દિવસો સુધી જમતા નથી, બરાબર નથી જમતા, એક વધારે પડતું આપણે જમી લઈએ છીએ, ઘણીવાર બહારનો ખોરાક ખાવાથી પણ આપણું શરીર બરાબર ખોરાક પાચન કરતું નથી, અને ઘણીવાર જો ખોરાક આપણે બરાબર ચાવીને ના ખાધો હોય તેનાથી પણ આપણું પાચન તંત્ર નબળું પડતું હોય છે. એટલા માટે આપણને એસિડિટી થાય છે. ડૉક્ટર બ્યુમોન્ટના પ્રયોગો આખા વિશ્વમાં પ્રખ્યાત થઈ ગયા. હવે ડૉક્ટર બ્યુમોન્ટે જે માર્ટિન નામનો સૈનિક હોય છે તેના પેટ પર જે બધા પ્રયોગો કર્યા તે આખા વિશ્વમાં ખૂબ જ પ્રખ્યાત થઈ ગયા. ત્યારબાદ વૈજ્ઞાનિકોએ આવા ઘણા બધા પ્રયોગો શરૂ કરી દીધા. ડૉક્ટર બ્યુમોન્ટે જે પ્રયોગો કર્યા તેનું આગળ જાણવા, તેમના શરીર વિશે જાણવા, પાચન રસો વિશે જાણવા, પછી પાચન કેવી રીતે થાય છે તે બધું જાણવા માટે અલગ અલગ પ્રયોગો તેમણે શરૂ કરી દીધા. તમે શું કહેશો? ન તો તેઓએ લોકોના પેટમાં ગોળી મારી હતી કે ના તો તેઓ પેટના કાણાવાળા દર્દીની રાહ જોતા હતા. પણ દર વખતે એવું થોડું થવાનું છે કે આવા બધા માટી જેવા સૈનિકો મળી જાય, કે કોઈને ગોળી વાગી હોય, કે કોઈના પેટના કાણામાં દર્દીઓની રાહ જોતા હોય. એમને અલગ અલગ રીતે પ્રયોગો કરવાનું શરૂઆત કરી દીધું, કેમ કે દર વખતે આવા માટી નામના સૈનિક મળવાનો નથી. તેઓ આપણા શરીરમાં જોવા માટે બીજા વૈજ્ઞાનિક રસ્તા અપનાવતા હતા. અલગ અલગ પ્રકારના તેઓ રસ્તા અપનાવીને હવે શરીરમાં પાચન કેવી રીતે થાય છે તેના પ્રયોગો આગળ કરતા રહેતા હતા. શું તમને માટીની વાર્તા ગમી? હા, તો માટીની વાર્તા દ્વારા આપણને પાચન કેવી રીતે થાય છે અને આપણું પાચન તંત્ર કેવી રીતે કામ કરે છે તે આપણને જાણવા મળ્યું. અથવા આપણે એવું કહી શકીએ કે આ આપણા પોતાની પેટની વાર્તા છે. આપણે એવું પણ કહી શકીએ કે આપણા એક શરીરની વાત છે, પેટની જ વાર્તા છે, અને કેવી રીતે પાચન તંત્ર કામ કરે છે, કેવી રીતે પચે છે તે આપણને આ વાર્તા દ્વારા જાણવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આજે આપણે અહીં સુધી અભ્યાસ કરીશું. આભાર.